બોટાદ જિલ્લાના બરવાળા ગામથી આવેલો છું. મારા ફ્રેન્ડે અહીંયા હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હતું. એનું રિઝલ્ટ જોઈને હું પણ અહીંયા આવ્યો છું. મારે પણ પ્રોબ્લેમ હતી, બરાબર. મેં પણ રિપોર્ટ કરાવ્યા અને રિપોર્ટ નોર્મલ આવ્યા અને મને તાત્કાલિક સારવાર મળી ગઈ છે, બરાબર. મારો પણ હેર ટ્રાન્સપ્લાન્ટ થઈ ચૂક્યું છે. ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન મને પેઇન થવાનો બીક હતી, પણ કોઈ એવું વસ્તુ થઈ નથી. સારી રીતે ટ્રીટમેન્ટ મારી પૂરી થઈ ચૂકી છે, બરાબર. આગળ હવે મારે મહિના પછી પાછું સરને દેખાડવાનું છે. તો હેર વર્લ્ડનું કામકાજ બહુ સારું છે, બરાબર. કોઈ પણ મારા મિત્રોને હું સજેસ્ટ કરું છું આ ટાઈપની તકલીફ હોય તો અહીંયા આવી શકે છે. તો હેર વર્લ્ડ ક્લિનિકનું હું આભાર માનું છું કે મારું પ્રોબ્લેમનું સોલ્યુશન એમની પાસે હતું અને મને સંતોષપૂર્વક કામ કરી આપેલ છે, બરાબર. થેન્ક યુ તો હેર વર્લ્ડ.